साबरकांठा जिल्લામાં કોવિડ 19 અને વાવાઝોડાની પરિસ્થિતિને લઈને સરકારી અધિકારી કે કોઈ પણ કર્મચારીએ રજા પાડવી નહીં, નહીંતર થશે કાયદેસરની કાર્યવાહી। રાજ્યમાં કોવિડ 19ની મહામારી તથા વાવાઝોડાની કપરી પરિસ્થિતિ સંદર્ભે આરોગ્ય વિભાગના અધિકારી કર્મચારીઓને કોઈ પણ જાતની રજા, હડતાલ, ફરજ પરથી અળગા રહેવા, દેખાવો કરવા કે તાકીદની પરિસ્થિતિમાં કામગીરીમાં અવરોધ ઊભો કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે। આ હુકમનો ભંગ કરવા સામે એપિડેમિક એક્ટ અંતર્ગત કાયદેસરની કાર્યવાહી કરાશે એમ આરોગ્ય વિભાગની યાદીમાં જણાવાયું છે। વધુમાં જણાવ્યા અનુસાર આવા કપરા સમયમાં આરોગ્ય વિભાગ હેઠળના જુદા જુદા વર્ગ 1 થી વર્ગ 4 સુધીના સંવર્ગો જેવા કે તબીબો, પેરામેડિકલ સ્ટાફ, નર્સિંગ સ્ટાફ અને વર્ગ 4 ના કર્મચારીઓ તેમની જુદી જુદી માંગણીઓ કરી હડતાલ પર જઈ રહ્યા છે અને કેટલાકે હડતાલ પર જવાની ચીમકી આપીને માનવીય સેવામાં વિક્ષેપ ઊભો કરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે, જેને ધ્યાને લઈને આ નિર્ણય કરાયો છે। આરોગ્ય વિભાગની આવશ્યક આરોગ્ય સેવાઓ નાગરિકોને સત્વરે મળી રહે તે માટે આરોગ્ય વિભાગના વર્ગ 1 થી વર્ગ 4 સંવર્ગના તજજ્ઞો, તબીબો, પેરામેડિકલ સ્ટાફ, નર્સિંગ સ્ટાફ અને વર્ગ 4 ના કર્મચારીઓ નેશનલ હેલ્થ મિશન અંતર્ગત કરાર આધારિત સેવાઓ આપતા તમામ વ્યક્તિઓ તથા અન્ય તમામ કે જેઓ કોવિડ 19ની તથા અન્ય જાહેર આરોગ્ય સેવા સાથે સંકળાયેલા છે તેઓ દ્વારા આરોગ્ય સેવાઓ વિક્ષેપ વગર આપવાની રહેશે। આ માટે કોઈપણ જાતની રજા, હડતાલ, ફરજ પરથી અળગા રહેવા, દેખાવો કરવા કે તાકીદની પરિસ્થિતિમાં કામગીરીમાં અવરોધ ઊભો કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે। આ હુકમનો ભંગ કરનાર સામે એપિડેમિક એક્ટ અંતર્ગતની કાયદેસરની કાર્યવાહી કરવા સંબંધિત જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરની જરૂરી સૂચનાઓ આપી દેવાઈ છે। સ્ટોરી બાય ઝાકીર મેમણ, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, સાબરકાંઠા।